કફ સિરપથી બાળકોના મોતના મામલે વધુ અપડેટ સામે આવ્યા છે। સમગ્ર કેસમાં પ્રથમ ધરપકડ કરવામાં આવી। આપને જણાવી દઈએ કે જ્યાં કફ સિરપ લખનાર ડોક્ટર પ્રવીણ સોનીની ધરપકડ કરાઈ છે। छिंदवाड़ाના પરાસિયાના ડોક્ટર પ્રવીણ સોનીની ધરપકડ કરાઈ। બીએનએસ અને ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ અંતર્ગત ગુનો દાખલ થયો છે। તમિલનાડુ સરકારના રિપોર્ટ બાદ ગઈકાલે મધ્યપ્રદેશ સરકારે કોલ્ડ્રિફ્ટ કફ સિરપ પર પ્રતિબંધ મૂક્યો હતો। ઉલ્લેખનીય છે કે આ કફ સિરપમાં કિડની માટે નુકસાનકારક છે। ડીઈજીનું પ્રમાણ 48.6% મળી આવ્યું અને તેને લીધે જ મધ્યપ્રદેશના છિંદવાડામાં 9 બાળકોના મોત નીપજ્યા। ત્યારે બાળકોને આ કફ સિરપ લખનાર ડોક્ટર પ્રવીણ સોનીની ગઈકાલે અડધી રાત્રે છિંદવાડાના રાજપાલ ચોકમાંથી ધરપકડ કરવામાં આવી। ડોક્ટર પ્રવીણ સોની એક શિશુ રોગ નિષ્ણાંત છે અને તેમણે જ તેમના ક્લિનિકમાં બાળકોને આ દવા આપી હતી। બાળકોને નેસ્ટ્રોડીએસ દવા પણ અપાઈ હતી। મધ્યપ્રદેશમાં 9 સહિત રાજસ્થાનના 3 બાળકોએ જીવ ગુમાવ્યો। તો મધ્યપ્રદેશમાં 9 બાળકોએ જીવ ગુમાવ્યો હતો અને તે બાદ સરકાર એક્શનમાં આવી છે અને જે તબીબ દ્વારા આ દવા લખી આપવામાં આવી હતી તેના વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રતિબંધ પણ દવાઓ પર એટલે કે કફ સિરપ ઉપર મૂકી દેવામાં આવ્યો છે।